મારું નામ દીપિકા શાહ છે. હું આ હાઉસવાઈફ છું અને અહીંયા સુરતમાં જ રહું છું, વડાજણમાં. અને મને રસોઈ કરવામાં, વાંચવામાં ને બધી તકલીફ પડતી હતી. એટલે અહીંયા ASG હોસ્પિટલમાં હું આવી અને સૌરભ શાહને બતાવ્યું. એમણે કીધું કે તમારે બંને આંખે મોતિયા પાકી ગયા છે, એટલે તમારે ઓપરેશન સર્જરી કરવી પડશે. અને પછી અમે તાત્કાલિક નિર્ણય લઈ લીધો અને સૌરભ શાહ જોડે ઓપરેશન કરાવ્યું અને લેન્સ બંને આંખમાં નાખ્યા છે. અને જ્યારે સર્જરી કરી ત્યારે પણ કોઈ તકલીફ પડી નથી અને બહુ સારી રીતે સર્જરી કરી એમણે. અને મને અત્યારે એકદમ બધું ચોખ્ખું દેખાય છે. હું વાંચી શકું છું, ટીવી બી જોઈ શકું છું, બધું વ્યવસ્થિત થાય છે અને હું બહુ જ ખુશ છું. મને પણ આનંદ થયો કે મારે આંખો પાછી આવી ગઈ હોય એવું લાગ્યું મને. અને ASG હોસ્પિટલમાં સ્ટાફ પણ સારો છે કે એ આપણને બધું બતાવે પણ છે અને વ્યવસ્થિત આપણને આપણી સાથે જ રહે છે, જેથી કરીને આપણને કોઈ તકલીફ પડતી નથી. જ્યાં જવું હોય ત્યાં સ્ટાફ સાથે જ હોય છે, ચેક કરવા માટે. પછી ડોક્ટર પાસે જવાનું હોય ત્યારે પણ સ્ટાફ સાથે જ હોય છે. તો બહુ સારું લાગ્યું એનાથી. તો આપણે કંઈ ગભરાવાની જરૂર નથી હોતી. કોઈને એવી જરૂર હોય તો રેફરન્સ બી આપી શકે છે.